કેમ છો દોસ્તો? So in the last lecture, we have started laws of motion. Okay, so Newton's laws of motion. So Newton શું હતો? Okay, physicist અને mathematician. However, what is force? So force is interaction between the object. So there are two types of forces, contact forces and non-contact forces. જેમાં physical contact થાય એ contact forces, જેમાં physical contact ના થાય એ non-contact forces. And vector force is a vector quantity. આ બધી જ વસ્તુ આપણે સમજેલા હતા ન્યૂટન્સ ફર્સ્ટ લો or we can say law of inertia. So what is inertia? So inertia is resistance to change in motion. Okay, so Newton's first law, so that is law of inertia. It represents the frame of reference. એના કારણે આપણે inertial frame of reference છે એ define કરી શકીએ. So if any object is in rest position, remains in rest position. If any object is in motion, remains in motion if external force is 0. So external force 0 એટલે acceleration કેવું થાય 0. તો ફર્સ્ટ લો ક્યારે લાગુ પડે તો કે આઈધર ઓબ્જેક્ટ રેસ્ટ પોઝિશનમાં હોય અથવા કોન્સ્ટન્ટ વેલોસિટીથી મૂવ કરતો હોય. સો માસ ઇઝ ઇનરન્ટ પ્રોપર્ટી. તો ઇનર્શિયા ડિપેન્ડ્સ ઓન માસ. જેનું માસ વધારે એની ઇનર્શિયા કેવી હોય વધારે. જેનું માસ વધારે એનું એક્સેલરેશન એ કેવું હોય ઓછું ફોર ધ સેમ ફોર્સ. So mass is inherent property of the object. Normally we object ને કેવું લેશું તો કે point mass. Inertia is resistance to change in motion. Okay, so that depends on mass. So no unit, no dimensions. Okay, so there are three types of inertia: inertia of rest, inertia of motion and inertia of direction. કોઈ પણ ઓબ્જેક્ટ રેસ્ટ પોઝિશનમાં હોય તો એની મેળાએ એની રેસ્ટ પોઝિશન ચેન્જ થશે નહીં. સો ઇટ ઇઝ ધ ઇનેબિલિટી ઓફ ધ બોડી ટુ ચેન્જ બાય ઇટસેલ્ફ ધ સ્ટેટ ઓફ રેસ્ટ. ઇટ મીન્સ ઇટ રિમેન્સ ઇન રેસ્ટ. એક્ઝામ્પલ કયું હતું? સપોઝ આપણે રેસ્ટ પોઝિશનમાં હોય અને કાર સ્ટાર્ટ થાય તો આપણે ક્યાં જશું? પાછું. આ શું હતું? રેસ્ટ પોઝિશનનું એક્ઝામ્પલ. સેમ મોશનમાં ઇનેબિલિટી ઓફ ધ બોડી ટુ ચેન્જ બાય ઇટસેલ્ફ સ્ટેટ ઓફ મોશન. આપણે કાર ચાલતી હોય અને જો બ્રેક મારે તો આપણે ક્યાં જશું? આગળ. સો ધેટ ઇઝ અને ઇનર્શિયા ઓફ ડિરેક્શન. સો ઇનેબિલિટી ટુ ચેન્જ બાય ઇટસેલ્ફ ડિરેક્શન ઓફ મોશન. તો અહીંયા સુધી આપણે ગઈકાલે ડિસ્કસ કરેલું. સો નેક્સ્ટ કન્સેપ્ટ ધેટ ઇઝ લિનિયર મોમેન્ટમ. તો ઓલરેડી આપણે ડિસ્કસ કરેલું લિનિયર મોમેન્ટમ P is equal to m into v. So P is equal to m into v. વેગમાન બરાબર, રેખીય વેગમાન. સો માસ ઇન્ટુ વેલોસિટી. પણ ઇન રિયાલિટી સપોઝ આપણને વેલોસિટી એટલે સમજાય. વેલોસિટી એટલે શું? રેટ ઓફ ચેન્જ ઓફ ડિસ્પ્લેસમેન્ટ ડેલ્ટા એક્સ બાય બરાબર ડેલ્ટા એક્સ બાય ડેલ્ટા ટી. આપણે એને શું કન્સિડર કરીએ તો કે વેલોસિટી ડેલ્ટા એક્સ બાય ડેલ્ટા ટી. વેલોસિટી ડેલ્ટા એક્સ બાય ડેલ્ટા ટી. એવી રીતે મોમેન્ટમ. તો મોમેન્ટમ છે એ શેના ઉપર ડિપેન્ડન્ટ છે? કે મોમેન્ટમ ડિપેન્ડ્સ ઓન માસ એન્ડ વેલોસિટી. ઓકે, સપોઝ હું તમને એક્ઝામ્પલ આપું કે સપોઝ આપણે એક ટેબલ છે એના ઉપર આપણે ગ્લાસ રાખ્યો છે બરાબર. આ ટેબલ ઉપર શું છે તો કે ગ્લાસ છે. આના ઉપર આપણે એક સ્ટોન થ્રો કરીએ અને એક બુલેટ થ્રો કરીએ. તો અહીંયા સપોઝ સ્ટોન આવશે અને બુલેટ આવશે હાથેથી. તો કેમાં ઇફેક્ટ આવશે તો કે સ્ટોન હશે એના ઉપર પડશે તો આ શું થઈ જશે? બ્રેક થઈ જશે. તો કે બુલેટથી બ્રેક થશે નહીં. હવે આપણે સેકન્ડ કેસ લઈએ. આ બુલેટ છે અને અહીંયા ગન છે. અહીંયા બુલેટ આપણે થ્રો કરીએ અને અહીંયા ગન ફાયર્ડ કરીએ તો બંનેમાં શું હશે? બુલેટ જ હશે. આની વેલોસિટી કેવી હશે? વધારે હશે. આની વેલોસિટી કેવી હશે તો કે ઓછી હશે. તો આ કેસમાં શું થશે તો અહીંયા જે હવે આ જે બુલેટ છે એમાંથી પાર નીકળી જશે. આ છે એ બુલેટ બહાર નીકળશે નહીં. ઓકે, ઇટ મીન્સ વોટ ઇઝ મોમેન્ટમ તો કે જેની વેલોસિટી વધારે હોય એનું મોમેન્ટમ કેવું હોય? વધારે. જેનું માસ વધારે હોય એનું મોમેન્ટમ કેવું હોય? વધારે. ઇટ મીન્સ મોમેન્ટમ so that depends on mass and velocity, so that is called total motion or you can say quantity of motion.
So linear momentum of the body is the quantity of motion contained in the body. So suppose heavy object હોય તો motion કેવી contain કરશે વધારે, જેની velocity વધારે હોય એ motion કેવી contain કરશે વધારે. So that is called quantity of motion, that is called momentum. બરાબર, quantity of motion, that is called momentum. So momentum depends on both mass as well as velocity. So momentum P is equal to mass into velocity. Okay, so another way also we can define the momentum. So later on we will discuss in detail. So it is measured in terms of force required to stop the body in unit time. Okay, so suppose બસ છે એ આવતી હોય અને આપણે એને સ્ટોપ કર્યું હોય તેના માટે જે ફોર્સ આપવો પડે અને 1 સેકન્ડ સુધી જેટલો ફોર્સ આપીએ તો ફોર્સ ઇન્ટુ ટાઈમ, that is called momentum. So momentum is force into time. Momentum is equal to mass into velocity, or you can say force into time. It means total quantity of motion depends on mass and velocity. Okay, so it is vector quantity. Okay, and direction. So mass and velocity. So direction koni avse velocity. So direction is same as direction of velocity of body. Barabar. So unit શું આવશે? kg meter per second, or CGS unit gram centimeter per second. So if two objects of different masses and have same momentum, બરાબર, તો આપણે શું કરીએ તો કે two objects of different masses have same momentum. એટલે એક સાયકલ જાય છે, બરાબર, અને એક છે એ ટ્રક જાય છે. આ બંને છે એ મૂવ થાય છે. બંનેનું મોમેન્ટમ કેવું છે? સેમ. સો P1 is equal to P2. તો આનું માસ કેવું હશે? M1. આનું માસ કેટલું હશે? ઓછું. આનું માસ કેવું છે? ઓછું. આનું માસ કેવું છે? વધારે. બરાબર. તો if two objects of different masses, cycle અને bus, have same momentum, the lighter body possesses greater velocity. તો આની velocity naturally કેવી હોવી જોઈએ? વધારે, અને આની વેલોસિટી કેવી હોવી જોઈએ? ઓછી. એના માટે ઇક્વેશન શું છે? તો કે P is equal to mv. So if P1 is equal to P2, we can say m1 v1 is equal to m2 v2. એનો મતલબ શું થાય? m1 upon m2 is equal to v2 by v1. It means mass is inversely proportional to velocity. બરાબર. તો જેનું માસ ઓછું એની વેલોસિટી કેવી હોય? વધારે. જેનું માસ વધારે એની વેલોસિટી કેવી હોય? ઓછી. ક્લિયર? So remember this relation, P is equal to mv. તો આપણે એનો ગ્રાફ બનાવીએ તો ગ્રાફ કેવો આવશે? તો કે PMV. તો આને શું કહેવાય? તો કે x into y. આ ગ્રાફ છે એ કેના જેવો કહેવાય? તો કે x into y. તો x into y is equal to constant. આનો ગ્રાફ કેવો આવે? તો કે આ ગ્રાફ આવે હાઇપરબોલા. તો આ માસ અને અહીંયા વેલોસિટી, તેનો ગ્રાફ કેવો આવશે? હાઇપરબોલા, કારણ કે p કેવું છે? કોન્સ્ટન્ટ. તો અત્યારે આપણે ગ્રાફ પ્લોટ કર્યો છે તો p is equal to mv, એમાં આપણે p કેવું લીધું? કોન્સ્ટન્ટ. એની જગ્યાએ આપણે એમ કીધું હોય કે m is equal to constant. તો હવે p અને v નો ગ્રાફ કેવો આવે? તો કે p is proportional to v. એનો ગ્રાફ કેવો આવે? તો કે એનો ગ્રાફ આવશે સ્ટ્રેટ લાઈન. y is equal to x. આ કેવો કહેવાય? ગ્રાફ y is equal to x or x is equal to y. તો એ કેવો આવે? સ્ટ્રેટ લાઈન. તો what is the condition? Mass is equal to constant. અને અહીંયા શું આવશે? એક જગ્યાએ p આવે તો એક જગ્યાએ શું આવે? v. Similarly, if v is equal to constant, then also we can say p is proportional to v. અહીંયા suppose આપણે p લઈએ, અહીંયા આપણે v લઈએ. If v is equal to constant, p is proportional to m. અહીંયા આપણે p લઈએ, અહીંયા m લઈએ, તો એનો ગ્રાફ કેવો આવશે? સ્ટ્રેટ લાઈન. હમણાં હું બતાવું. શું થાય? તો કે v1 by v2 is equal to m2 by m1. It means m is inversely proportional to v, or v is inversely proportional to m. બરાબર. તો સાયકલ અને ટ્રક બંનેની સ્પીડ જો સેમ હોય, બરાબર, તો કોનું મોમેન્ટમ વધારે હોય? બંનેની સ્પીડ સેમ છે, બંનેની વેલોસિટી કેવી છે? સેમ છે. તો જેનું માસ વધારે
બરાબર, એનું મોમેન્ટમ કેવું હશે? કારણ કે કોન્સ્ટન્ટ તમે શું લીધું તો કે v ઇઝ ઇક્વલ ટુ કોન્સ્ટન્ટ, ઇટ મીન્સ p ઇઝ પ્રોપોર્શનલ ટુ m, તો જેનું માસ વધારે એનું મોમેન્ટમ કેવું વધારે. પણ બંનેનું મોમેન્ટમ સેમ હોય, બંનેનું મોમેન્ટમ સેમ હોય તો ટ્રકની સ્પીડ કેવી હશે? ઓછી, પણ સ્કૂટરની સ્પીડ કેવી હશે? વધારે. ઓકે, so p is constant. So now you can see the graph. જો m કોન્સ્ટન્ટ હોય તો p વર્સિસ v નો ગ્રાફ કેવો આવશે? તો કે સ્ટ્રેટ લાઈન. જો v કોન્સ્ટન્ટ હોય તો p વર્સિસ m નો ગ્રાફ કેવો આવશે? સ્ટ્રેટ લાઈન. So for given body p is proportional to v, અને અહીંયા શું થાય? p is proportional to m. ક્લિયર? આ એક નાનો કન્સેપ્ટ લિનિયર મોમેન્ટમ છે. હજી ડેપ્થમાં લિનિયર મોમેન્ટમ આપણે રોટેશનલ મોશનમાં ભણીશું. So when a bus suddenly takes a turn, આમ સીધી જતી હોય અને ટર્ન લે, the passenger are thrown outward. તો જેવો ટર્ન લે આપણે શું કરવું પડે? આમાં હાથ રાખીને સીટ પકડવી પડે. તો શેના કારણે? So that is due to inertia of motion, acceleration of the motion, speed of the motion, both B and C. બરાબર, તો જેવા આપણે આમ સીધા જતા હોય એટલે આપણે બસની ડિરેક્શનમાં જવા ટેવાયેલા છીએ, તો બસ ફરી જાય પણ આપણે કેવા જાય? તો કે એ જ ડિરેક્શનમાં જાય. તો શેના કારણે? So that is due to inertia of motion. That is due to inertia of motion. So right answer is A. A person sitting in an open car moving at constant velocity throws a ball. આ કારમાં એક વ્યક્તિ બેઠો છે અહીંયા, બરાબર, એ શું કરે? બોલને થ્રો કરે છે. A person sitting in an open car moving at constant velocity throws a ball vertically up in the air. The ball falls outside the car. બહાર વયો જશે. In the car ahead of person. આ person થી ક્યાં આવશે? અહીંયા નીચે આવશે. In the car to the side of the person. એની બાજુમાં પડશે. Exactly in the hand which threw it up. તો શું આન્સર આવશે? તો કે જેવો આ ઓબ્જેક્ટને થ્રો કરશે એટલે એ વખતે એની કઈ વેલોસિટી હશે? તો કે હોરિઝોન્ટલ વેલોસિટી હશે અને વર્ટિકલ કોમ્પોનન્ટ હશે. બરાબર, તો એની હોરિઝોન્ટલ વેલોસિટી શેના કારણે હશે? ટ્રકના કારણે. તો એ કેવી હશે? કોન્સ્ટન્ટ. વર્ટિકલ વેલોસિટી શેના કારણે આવશે? જે થ્રો કરે એના કારણે. તો જો એ વર્ટિકલ થ્રો કરશે તો એ ક્યાં આવશે? તો કે અહીંયા આવશે. બરાબર, તો એ જ વખતે એની હોરિઝોન્ટલ વેલોસિટી કેવી હશે? કોન્સ્ટન્ટ. ટ્રકની અને બોલની બંનેની વેલોસિટી કેવી હોય? સેમ. તો ઓટોમેટિક ટ્રક જ્યાં આગળ જશે ત્યાં જ પાછો બોલ આવશે. તો ક્યાં આવશે? તો કે એક્ઝેક્ટલી ઇન ધ હેન્ડ વિથ થ્રુ ઇટ અપ. કારણ કે એનો હોરિઝોન્ટલ કોમ્પોનન્ટ કેવો થાય? સેમ. કારણ કે ઇનર્શિયાને કારણે આ મોશન કેવી? પ્રોજેક્ટાઇલ મોશન, પણ અહીંયા કેવો આવશે? તો કે એનો હોરિઝોન્ટલ કોમ્પોનન્ટ સેમ આવે. તો આન્સર શું આવશે? એક્ઝેક્ટલી ઇન ધ હેન્ડ થ્રુ ઇટ અપ. So next is Newton's second. આપણે બધા ન્યૂટન સેકન્ડ લો ભણેલા જ છીએ, બરાબર. પણ જો આપણે એક એક્સપેરિમેન્ટ કરીએ કે આ શું છે? તો કે માસ છે, એના ઉપર આપણે ફોર્સ લગાવ્યો. તો કેટલો ફોર્સ લગાવ્યો? તો કે F1. તો જેવો F1 ફોર્સ લગાવ્યો તો એનું એસેલરેશન કેટલું આવ્યું? તો કે A1 એસેલરેશન આવ્યું. બરાબર, ઇટ મીન્સ જો F1 ફોર્સ લગાવ્યો તો એસેલરેશન કેટલું થાય? A1. હવે શું કર્યું? તો કે જેટલો ફોર્સ હતો એનો ડબલ ફોર્સ લગાવ્યો. સો યુ કેન સી ધ માર્ક. ફોર્સ કેટલો લગાવ્યો? સો ડબલિંગ ધ ફોર્સ. તો જેવો ફોર્સ ડબલ લગાવ્યો તો ઓબ્જેક્ટનું એસેલરેશન પણ કેટલું આવ્યું? તો કે ડબલ આવ્યું. જો ફોર્સ ડબલ થયો તો એસેલરેશન કેવું થયું? ડબલ થયું. ઇટ મીન્સ ફોર્સ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ એસેલરેશન. તો એસેલરેશન ઇઝ પ્રોપોર્શનલ ટુ ફોર્સ. આ એક્સપેરિમેન્ટ ઉપરથી આવું કન્ક્લુઝન થાય. બરાબર, હવે આપણે એક સેકન્ડ એક્સપેરિમેન્ટ કન્ડક્ટ કર્યો. સેકન્ડ એક્સપેરિમેન્ટમાં શું કર્યું? તો કે પહેલા આપણે ફોર્સ લગાવ્યો તો કેટલો હતો? F1. તો એસેલરેશન કેટલું હતું? A1. હવે સેમ માસ આપણે એટેચ કરી દીધું એટલે માસ કેટલું થઈ ગયું? ડબલ. માસ ડબલ કરી દીધું પણ ફોર્સ સેમ લગાવ્યો. એનું જે એસેલરેશન આવ્યું એ કેટલું આવ્યું? તો કે એસેલરેશન આવ્યું A/2. તો કે પહેલા જેટલું હતું A એના કરતાં કેટલું થઈ ગયું? હાફ. ઓકે, ઇટ મીન્સ acceleration is inversely proportional to mass. So acceleration is inversely proportional to mass. તો આ બંનેને કમ્બાઈન કરીએ તો કે acceleration is directly proportional to force and acceleration is inversely proportional to mass. તો આપણે જો એનું ઇક્વેશન બનાવીએ તો આપણને એક ઇક્વેશન મળે. બરાબર, તો વધારાના એક્સપેરિમેન્ટ કન્ડક્ટ કર્યા. અહીંયા જો તો કે આ શું છે? તો કે આનું વેઇટ કેવું છે? એકદમ વધારે. હવે જો આ એની સાથે અથડાશે તો એની ઇફેક્ટ એટલી એના ઉપર આવશે નહીં. કારણ કે આનું મોમેન્ટમ કેવું હશે? તો કે કમ્પેરેટિવલી આની કમ્પેરિઝનમાં આની ઇફેક્ટ આવશે નહીં. એવી જ રીતે આ ગેઇનમાં
સપોઝ આ વ્યક્તિ દોડતો દોડતો આવશે, વચ્ચે ખાલી પેલો આવશે તો આખે આખું એનું કેવું થઈ જશે, ચેન્જ થઈ જશે, બરાબર. એસેલરેશન ડિપેન્ડ્સ ઓન માસ એન્ડ વેલોસિટી, બરાબર. So it means acceleration is directly proportional to force and acceleration is inversely proportional to mass. હવે અહીંયા question થશે, so when viewed from the inertial reference frame, acceleration of the object is directly proportional to net force acting on it and inversely proportional to its mass. અહીંયા શું આવ્યું? net force. તો net force નો મતલબ શું થાય? તો કે સપોઝ આ એક ઓબ્જેક્ટ છે, આપણે એને શિફ્ટ કરવો છે, બરાબર. તો એના માટે શું કર્યું? તો કે 3 માણસોને આપણે બોલાવ્યા. 3 માણસો શું કરે? તો કે એક વ્યક્તિ છે ને અહીંથી ધક્કો મારે છે, એક વ્યક્તિ છે, સપોઝ આપણે આનો 3 ડાયમેન્શનલ વ્યૂ લઈએ, તો એક વ્યક્તિ છે એ આ બાજુથી ધક્કો મારે છે, એક આમથી ધક્કો મારે છે, એક આમથી ધક્કો મારે છે, અને એક વ્યક્તિ છે એ અહીંથી ધક્કો મારે છે. તો કે આ 1, 2 અને 3. તો આનો જે માસ છે, તો આ ઓબ્જેક્ટનું જે એસેલરેશન આવશે એ, તો m ઇન્ટુ a, અથવા એનું જે એસેલરેશન આવશે એ, તો એ શેના ઉપર ડિપેન્ડ કરે? તો કે એક તો માસ ઉપર ડિપેન્ડ કરે, પછી એની જે મુવમેન્ટ થાય તો કે આ ત્રણેય ફોર્સ ઉપર ડિપેન્ડન્ટ છે. તો કે આ ત્રણેય ફોર્સ છે એક જ ડિરેક્શનમાં છે? ના, તો કે ત્રણેય અલગ અલગ દિશામાં છે. આ છે તો કે આ દિશામાં છે, બરાબર. આ જે છે તો કે એ આ દિશામાં છે, 2 ડાયમેન્શનલ લઈએ તો આ, તો કે એ હોરિઝોન્ટલ દિશામાં છે. તો ખરેખર શું થાય? તો કે જો આની આપણે નેટ ફોર્સ લેવો પડે, તો આનું શું કરવું પડે? તો કે રિઝોલ્વ ધીસ ફોર્સ ઇન્ટુ 2 કોમ્પોનન્ટ. એક છે એ હોરિઝોન્ટલ ડિરેક્શનમાં આવશે, એક છે એ વર્ટિકલ ડિરેક્શનમાં આવશે. આને આપણે રિઝોલ્વ કરીએ 2 કોમ્પોનન્ટમાં, એક છે એ હોરિઝોન્ટલ આવશે, એક છે એ વર્ટિકલ આવશે, અને આનો એક કેવો આવશે? હોરિઝોન્ટલ. તો આપણે શું કરવું પડે? તો કે આનો હોરિઝોન્ટલ કોમ્પોનન્ટ, આનો હોરિઝોન્ટલ કોમ્પોનન્ટ અને આનો હોરિઝોન્ટલ કોમ્પોનન્ટ, આને કહીએ સપોઝ fx1, fx2 અને fx3. આ ત્રણેયને સમ કરીએ તો આપણને શું મળે? હોરિઝોન્ટલ કોમ્પોનન્ટ ઓફ ફોર્સ. એવી રીતે ત્રણેયનો વર્ટિકલ કોમ્પોનન્ટ, આનો વર્ટિકલ કોમ્પોનન્ટ, આનો, તો કેને કહેવાય fy1 પ્લસ fy2 પ્લસ fy3. ત્રણેયના કોમ્પોનન્ટ ભેગા કરીએ તો મળે શું મળે? fy. અને fx પ્લસ fy, fxi પ્લસ fyj, તો ઈ આપણને શું મળે? તો કે નેટ ફોર્સ, બરાબર. તો હંમેશા આમાં તમારે યાદ રાખવું પડશે કે આમાં એક લેફ્ટ હેન્ડ સાઈડ શું છે? એસેલરેશન છે. રાઈટ હેન્ડ સાઈડ શું છે? તો કે સિગ્મા એફ અને માસ અને એસેલરેશન. હજી જો આને હું આમ લખી નાખું, સિગ્મા એફ ઇઝ ઇક્વલ ટુ માસ ઇન્ટુ એસેલરેશન. તો આ એક કોમ્પોનન્ટ થયો, અને આ તો લેફ્ટ હેન્ડ સાઈડ સિગ્મા એફ છે, રાઈટ હેન્ડ સાઈડ શું છે? તો કે માસ ઇન્ટુ એસેલરેશન. એટલે કે આ જે ઓબ્જેક્ટ છે એનું માસ અને એ ઓબ્જેક્ટનું એસેલરેશન એ ક્યાં આવશે? રાઈટ હેન્ડ સાઈડ આવશે. અને લેફ્ટ હેન્ડ સાઈડ સિગ્મા એફ, એટલે કે જેટલા ફોર્સિસ લાગતા હોય એ બધાને આપણે શું કરી દેવાનું? સમ. તો આ ઇક્વેશન છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આપણે મોટા ભાગના એક્ઝામ્પલ્સ છે એ આ ઇક્વેશન આપણે યુઝ કરીને સોલ્વ કરીશું, બરાબર. તો આ ઇક્વેશનને સમજવાની કોશિશ કરીએ, બરાબર. આપણે એમાં શું કન્સિડર કરીએ છીએ? સિગ્મા એફ ઇઝ ઇક્વલ ટુ માસ ઇન્ટુ એસેલરેશન. ઓકે, તો સિગ્મા એફ ઇઝ ઇક્વલ ટુ માસ ઇન્ટુ એસેલરેશન. તો યાદ શું રાખવાનું? તો કે માસ ઇન્ટુ એસેલરેશન છે એ રાઈટ હેન્ડ સાઈડ છે, સિગ્મા એફ છે એ રાઈટ હેન્ડ સાઈડ, લેફ્ટ હેન્ડ સાઈડ છે. લેફ્ટ હેન્ડ સાઈડ જેટલા ફોર્સિસ લાગતા હોય એ બધાનો આપણે શું કરી દેવાનો? સમ. અને રાઈટ હેન્ડ સાઈડમાં શું લેવાનું? તો કે જે ઓબ્જેક્ટ હોય એનું એસેલરેશન અને એનું માસ. તો આ m ઇન્ટુ a છે એ ફોર્સ છે? તો કે ના, એ ફોર્સ નથી. એને આપણે જો ઇક્વિવેલન્ટ કરવું તો એ શું છે? તો કે માસ ઇન્ટુ એસેલરેશન ઇઝ ઇક્વલ ટુ સિગ્મા એફ. તો ma is not a force, does not say that product ma is a force. એ ફોર્સ નથી, એ શું છે? સિગ્મા, equivalent to sigma f. So all forces on the object are added vectorially to generate a net force on the left side of the equation. This net force is then equated to the product of mass of the object and acceleration that results from net force. બરાબર. તો આપણે જ્યારે ખરેખર પ્રેક્ટિસ કરીશું ત્યારે આપણને કેવું થઈ જશે? ઈઝી થઈ જશે, બરાબર. So there are 3 components in the equation. Sigma fx is equal to mass into acceleration in horizontal direction. Sigma fy is equal to mass into acceleration in y direction. Force is also in y direction. Sigma fz mass into acceleration z direction માં, force એ કેવો લેવાનો? z direction માં. અને આ ત્રણેયનો સમ કરીએ એટલે આપણે શું મળે? સિગ્મા fx is equal to 0.
ફોર્સ એનો યુનિટ શું આવશે તો કે ન્યૂટન. તો કે 1 ન્યૂટન એટલે શું થાય તો કે 1 ન્યૂટન ઇઝ ઇક્વલ ટુ 1 કેજી મીટર પર સેકન્ડ સ્ક્વેર. એટલે કેજી આપણે કેટલું લેવું પડે તો કે કેજી આપણે 1 લેવું પડે અને ન્યૂટન પર મીટર સ્ક્વેર કેટલું લેવું પડે 1. એનો મતલબ શું થાય તો કે કોઈ પણ 1 કેજી ઓબ્જેક્ટ હોય એના ઉપર આપણે 1 ન્યૂટન ફોર્સ લગાવીએ તો એનું જે એસેલરેશન આવશે એ કેટલું આવશે 1 મીટર પર સેકન્ડ સ્ક્વેર. એટલે કે 1 કેજી ઓબ્જેક્ટ ઉપર આપણે 1 ન્યૂટન ફોર્સ લગાવીએ તો એનું એસેલરેશન કેટલું આવે 1 મીટર પર સેકન્ડ સ્ક્વેર. ક્લિયર? So force of 1 Newton is when acting on an object of 1 kg produce an acceleration of 1 meter per second square. So next is Newton's second law of motion in terms of linear momentum. તો ઘણી વખત તમને સેકન્ડ લો છે એ લિનિયર મોમેન્ટમના ટર્મમાં પણ ડિફાઇન કરેલો મળશે. બરાબર, તો એ શું છે તો કે રેટ ઓફ ચેન્જ ઓફ લિનિયર મોમેન્ટમ. તો રેટ ઓફ ચેન્જ ઓફ લિનિયર મોમેન્ટમ, તો લિનિયર મોમેન્ટમ એટલે શું થાય p થાય અને એનો રેટ ઓફ ચેન્જ એટલે એ શું થાય તો કે dp by dt. રેટ ઓફ ચેન્જ ઓફ લિનિયર મોમેન્ટમ, લિનિયર મોમેન્ટમ જે રેટ થી જેટલી સ્પીડ થી ચેન્જ થાય એને શું કહેવાય રેટ ઓફ ચેન્જ ઓફ લિનિયર મોમેન્ટમ. સો રેટ ઓફ ચેન્જ ઓફ લિનિયર મોમેન્ટમ ઓફ અ બોડી is directly proportional to external force. So it's directly proportional to external force applied on the body and these changes take place always in the direction of applied force. અને આપણે ડિટેલ્સમાં અગેન લોઝ ઓફ મોશન વખતે ડિસ્કસ કરીશું કારણ કે અહીંયા આપણે કન્સિડર કર્યું છે એક્સટર્નલ ફોર્સ. એકચ્યુઅલી એક્સટર્નલ ફોર્સ અને ઇન્ટરનલ ફોર્સ બંને હોય પણ ઇન્ટરનલ ફોર્સ છે ઓટોમેટિક કેન્સલ થઈ જાય એટલે આપણે શું કન્સિડર કરીએ એક્સટર્નલ. અત્યારે એ બધું પડવાની જરૂર નથી, આપણે ખાલી યાદ શું રાખવાનું તો કે F is directly proportional to dp by dt. Okay, so if a body of mass m moves with velocity v, then its linear momentum p is equal to mv and f, then we can write f is directly proportional to dp by dt. Okay, and after proportionality constant add કરી તો f is equal to k dp by dt. નોર્મલ કેસમાં આપણે k is equal to શું લઈએ તો કે 1 in CGS and SI system. તો આપણે શું લખી શકીએ તો કે f is equal to dp by dt. So f is equal to dp by dt. હવે actually p શું છે તો કે p શું છે તો કે p is equal to m into v. તો આપણે આવું લખી શકીએ તો કે d mv upon dt is equal to f. So f is equal to d mv by dt. So now there are two cases. Okay, ઘણા બધા કેસીસ એવા હોય કે સપોઝ એમાં માસ કોન્સ્ટન્ટ હોય. સપોઝ બસ જતી હોય તો એનું માસ કેવું હશે કોન્સ્ટન્ટ, એના ઉપર આપણે ફોર્સ લગાવીએ તો એની વેલોસિટી કેવી આવશે ડિફરન્ટ. બરાબર, અથવા આપણે એની વેલોસિટી મેન્ટેન કરવી હોય, સ્પીડ મેન્ટેન કરવી હોય તો ફોર્સ આપણે શું કરવો પડે ચેન્જ કરવો પડે પણ એનું માસ કેવું હશે કોન્સ્ટન્ટ. તો આ ઇક્વેશનમાં આપણે m છે એને બહાર કાઢી લઈએ. આ m બહાર કાઢી લઈએ તો અંદર શું આવશે તો કે dv by dt. તો dv by dt શું છે તો કે એસેલરેશન. તો m into acceleration, m into acceleration અને લેફ્ટ હેન્ડ સાઈડ શું છે ફોર્સ. તો ફોર્સ is equal to mass into acceleration. તો આપણે આને શું કહીએ so this is Newton's second law. Okay, so f d by dt of mv, m constant કાઢી નાખો તો dv by dt, તો f is equal to mass into acceleration. તો આ f છે એ વેક્ટર છે, acceleration also એ વેક્ટર. આપણે આ એક કેસ કન્સિડર કર્યો, હજી સેકન્ડ કેસ આપણે લઈ શકીએ. આપણું ઇક્વેશન શું હતું f is equal to d by dt of mv. તો મોસ્ટ ઓફ કેસમાં માસ કેવું હોય કોન્સ્ટન્ટ, પણ સપોઝ અમુક કેસીસ એવા હોય કે જેમાં માસ કોન્સ્ટન્ટ ના હોય પણ વેલોસિટી કેવી હોય કોન્સ્ટન્ટ. તો સપોઝ આપણે v બાર કાઢી નાખીએ તો અહીંયા શું આવશે તો કે dm by dt. so this is also so f is equal to m dm by dt. આ પણ શું થયું ન્યૂટન સેકન્ડ લો. આમાં માસ શું થાય ચેન્જ થાય અને વેલોસિટી કેવી છે કોન્સ્ટન્ટ. બરાબર, સપોઝ આ એક કેવું છે તો કે આ એક પોટ પાણીનું ભરેલું છે. હવે પોટ છે આપણે એને ટ્રકમાં રાખ્યું છે બરાબર, અથવા આ પોટ છે બરાબર, એની આપણે કોઈ પણ એક જગ્યાએ સ્પીડ કેવી રાખીએ છીએ તો કે કોન્સ્ટન્ટ. બરાબર,
તો હવે આ ટ્રકમાં જાય છે તો ટ્રક કોન્સ્ટન્ટ સ્પીડથી જાય છે અને આપણે અહીંયા નીચે હોલ કરી નાખ્યો હોય તો શું થાય તો કે આ બધી પાણી બહાર પડતું જશે, બરાબર, તો એની ઇફેક્ટ આવશે, બરાબર. ઓકે, આપણે એક્ઝામ્પલ જોશું એટલે આપણને ખ્યાલ આવશે. સિમિલરલી ધ કેસ ઇઝ ઇન ધ રોકેટ. રોકેટમાં જે ફ્યુલ હોય એ કેવું તો કે એ બર્ન થાય એટલે એનો એક્ઝોસ્ટ ગેસીસ ક્યાં આવશે, બહાર આવશે, તો એનું માસ છે એ કન્ટિન્યુઅસ શું થાય, ચેન્જ થાય, તો એ પ્રમાણે એની વેલોસિટીમાં ચેન્જ થાય. તો એવું જરૂરી નથી કે દરેક વખતે કા વેલોસિટી કોન્સ્ટન્ટ હોય કા માસ કોન્સ્ટન્ટ હોય. ઘણા બધા કેસીસમાં કેવું હોય તો કે એની વન ઇઝ નોટ કોન્સ્ટન્ટ. તો આમાં શું કરવું પડે તો કે આનું લખવું પડે m dv by dt પ્લસ v dm by dt. તો આપણે આખું કન્સિડર કરવું પડે જેમાં માસ એ ચેન્જ થતું હોય અને વેલોસિટી એ ચેન્જ થતી હોય. અગેન ડિટેલ્સમાં આપણે આગળ ભણીશું, બરાબર. તો અત્યારે આપણે એટલું જ રાખીએ કે સપોઝ માસ કોન્સ્ટન્ટ હોય તો dv by dt લેવાનું અને વેલોસિટી કોન્સ્ટન્ટ હોય તો dm by dt લેવાનું, બરાબર. સો ફોર્સ is equal to mass into acceleration. So let us solve some examples. So car of mass 100 kg is moving with velocity 10 meter per second and is acted upon by force of 1000 Newton due to engine and retarding force due to 500, બરાબર. તો એને આ દિશામાં કેટલો ફોર્સ લાગશે તો કે 500. આ કયો છે તો કે રિટાર્ડિંગ ફોર્સ છે. ફોરવર્ડ ડિરેક્શનમાં કેટલો ફોર્સ લાગશે તો કે 1000, કારણ કે એ એન્જિન લગાવશે એટલે આગળ જશે, બરાબર. એનું માસ કેટલું આપ્યું છે તો કે 1000 kg અને વેલોસિટી v કેટલી આપી છે 10 મીટર પર સેકન્ડ. So what will be the velocity after 10 second? તો ઇનિશિયલ વેલોસિટી આ શું આપી છે u, તો ફાઇનલ વેલોસિટી કેટલી હશે? તો આ કેવી થઈ એસેલરેટેડ મોશન, તો v is equal to u plus at. આમાં શું કર્યું તો કે વન ડાયમેન્શનલ મોશન અને લોઝ ઓફ મોશન બંને કેવા કરી નાખ્યા, કમ્બાઈન કરી નાખ્યા. આમાં આપણને u ખબર છે, t ખબર છે, એસેલરેશન તો કે એસેલરેશન નથી ખબર, તો એસેલરેશન શું થાય તો કે એસેલરેશન એટલે ફોર્સ અપોન માસ. તો ફોર્સ એટલે કયો ફોર્સ લેવો પડે તો કે નેટ ફોર્સ. તો નેટ ફોર્સ કેટલો થાય તો કે 1000 ફોરવર્ડ, આ બેકવર્ડ, તો નેટ ફોર્સ કેટલો થશે તો કે 1000 minus 500 is equal to 500. તો નેટ ફોર્સ કેટલો આવશે 500. હવે આ ઇક્વેશન જોઈએ અને ઈ કેવો આવશે તો કે ફોરવર્ડ ડિરેક્શનમાં તો ઇનિશિયલ વેલોસિટી કેટલી છે તો કે 10, આ ફોર્સ કેટલો છે તો કે 500, માસ કેટલું છે તો કે 1000 અને ટાઈમ કેટલો છે તો કે 10. આ કેટલું થશે 5 divided by 2 2 5. So 10 plus 5 ઓકે 15 મીટર પર સેકન્ડ. તો 10 સેકન્ડ પછી ઈ કારની સ્પીડ કેટલી હશે 15 મીટર પર સેકન્ડ. પહેલા કેટલી હતી 10. તો આપણે જે નેટ સપોઝ આ ઓપોઝિટ ફોર્સ ના હોત તો સ્પીડ કેવી આવત વધારે, તો આ કેટલી થઈ જાય 1000 પર 1000 તો કેટલી આવત 10. પણ ઓપોઝિટ ફોર્સને કારણે એક્સેલરેશન કેવું આવશે ઓછું. ક્લિયર? So force of 72 dyne. So dyne CGS unit છે force નો is inclined to horizontal at an angle of 60 degree. તો આ ફોર્સ છે એ હોરિઝોન્ટલ ને કેટલા ડિગ્રીએ છે 60 ડિગ્રીએ છે. ફોર્સ કેટલો છે 72 dyne. Find the acceleration in a mass of 9 gram which moves in horizontal direction. તો આપણે આ જે ફોર્સ એપ્લાય કર્યો એ શેના ઉપર તો કે માસ છે એ કેટલું છે તો કે 9 ગ્રામનું. તો ફાઇન્ડ શું કરવાનું છે તો કે ફાઇન્ડ ધ એસેલરેશન. તો એસેલરેશન એટલે શું થાય તો કે ફોર્સ બાય માસ. તો કે ફોર્સ કેટલો છે 72, તો કે નહીં જે ડાયરેક્શનમાં મોશન થતી હોય તો કે આ કઈ ડાયરેક્શન આવે હોરિઝોન્ટલ ડાયરેક્શન એટલે x. તો આપણે એ ફાઇન્ડ કરવો હોય તો ફોર્સ કેવો લેવો પડે તો કે ફોર્સ આપણે કેવો લેવો પડે x ડિરેક્શનમાં લેવો પડે. તો આ ફોર્સ f હોય કેટલા એંગલે છે 60 ડિગ્રી, તો fx કેટલો હશે તો કે f cos 60, કારણ કે જેની સાથે એંગલ બનાવે કેટલું લેવાનો 60. આપણે એસેલરેશન ઇન x ડાયરેક્શન જતું હોય તો શું લખવું પડે તો કે f cos 60 ડિવાઇડ બાય m. તો f કેટલો છે
72 cos 60 કેટલું થશે તો કે 1/2 અને માસ કેટલું છે તો કે 9 તો કે 9 આ કેટલું થશે તો કે 4 તો કેટલો આવશે એસેલરેશન ઇઝ 4 સેન્ટીમીટર પર સેકન્ડ સ્ક્વેર 4 કારણ કે ડાઇન એટલે સીજીએસ તો કેટલો આવશે સેન્ટીમીટર પર સેકન્ડ સ્ક્વેર ક્લિયર આવા સિમ્પલ બેઝિક્સ એક્ઝામ્પલ્સ છે હવે તમને ફિઝિક્સમાં પેલા જેટલું અઘરું લાગશે નહીં પણ જો પહેલેથી પ્રેક્ટિસ કરેલી હશે તો બરાબર ચલો a body of mass m moves along x axis such that its position coordinate any instant x is equal to a t raised to 4 minus b t cube plus ct આપણને ટાઈમ ખબર હોય તો આપણે શું મળી જાય x a b c are the constant so what is the force acting on a particle at any instant આપણે ફાઇન્ડ શું કરવાનું છે ફોર્સ તો ફોર્સ આપણે જોતું હોય તો શું જોઈએ તો કે ફોર્સ is equal to mass into acceleration આપણને માસ કેટલું આપ્યું છે m તો એસેલરેશન તો કે એસેલરેશન આપ્યું નથી પણ આપણને શું આપ્યું છે x આપ્યું છે તો કે x શું છે તો કે a t raised to 4 minus bt cube plus ct તો એસેલરેશન જોતું હોય તો એસેલરેશન શેના ઉપરથી મળે વેલોસિટી ઉપરથી એસેલરેશન શું થાય તો કે dv/dt અને વેલોસિટી શેનાથી મળે તો કે dx/dt તો કે આનું ફર્સ્ટ ડિફરન્શિએશન કરો એટલે આપણને શું મળશે વેલોસિટી શું થાય તો કે dx/dt આનું ડિફરન્શિએશન શું થાય તો કે x raised to 4 તો આનું શું થાય તો કે 4a t cube minus 3bt square minus 3bt square બરાબર એસેલરેશન તો એસેલરેશન શું થાય તો કે dv/dt તો કે આનું ફર્સ્ટ અગેન ડિફરન્શિએશન કરો તો t ક્યુબ નું શું થાય 3t સ્ક્વેર તો આ શું થશે 12at સ્ક્વેર માઈનસ t સ્ક્વેર નું 2t 6bt t સ્ક્વેર નું શું થાય 2t તો 6bt આનું શું થાય 3t સ્ક્વેર તો 12at સ્ક્વેર તો આ શું થઈ ગયું એસેલરેશન અને આને માસ થી મલ્ટીપ્લાય કરી નાખો એટલે શું મળી જાય તો કે ફોર્સ મળી જાય તો આપણે શું કરીએ તો કે આને મલ્ટીપ્લાય કરી દઈએ m અને એસેલરેશન શું થાય તો કે 12at સ્ક્વેર માઈનસ 6bt આ શું મળ્યું ફોર્સ તો બસ આવા એક્ઝામ્પલ હશે ચલો આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ તરફ મૂવ કરીએ a train is moving with velocity 20 meter per second the velocity કેવી છે constant dust is falling at the rate of 50 kg per minute તો ટ્રેન મૂવ થતી હોય એના વેગનમાં ડસ્ટ છે એ કન્ટિન્યુઅસ dust is falling at the rate of 50 kg per minute એમાં કન્ટિન્યુઅસ છે આટલી ડસ્ટ છે એ એડ થઈ જાય કેટલી તો કે 50 kg per minute the extra force required to move this train with constant velocity એટલે માસ એડ થાય તો ફોર્સ કેવો લગાવવો પડે બરાબર તો આપણે એક્સ્ટ્રા ફોર્સ તો ફોર્સ f તો શું થાય તો વેલોસિટી કેવી છે કોન્સ્ટન્ટ તો કઈ ઇક્વેશન આવશે તો f v dm/dt તો વેલોસિટી કેટલી આપી છે તો કે 20 માસ કેટલો આપ્યું છે તો કે 50 પણ આ કેટલું છે 50 kg per minute 50 kg per મિનિટ તો આપણે શું છે કેજી પર સેકન્ડ તો કેજી પર સેકન્ડ કરવું હોય તો શું કરવું પડે તો એક આ મિનિટમાં આપ્યું છે બરાબર તો જો 60 સેકન્ડ હોય તો કેટલું થાય 50 કેજી તો 1 હોય તો કેટલું થાય તો કે 50/60 આ કેટલું થશે તો કે 100/6 100/6 તો 16 6 96 તો આન્સર શું આવશે 16.66 ન્યૂટન ઓકે અથવા મોટા યુનિટમાંથી નાનામાં જાય તો શું કરવું પડે તો કે ડિવાઇડ કરવું પડશે So force of 10 Newton acts on a body of mass 20 kg for 10 seconds. So change in its momentum. So momentum બરાબર
તો એના માટે આપણે શું ઇક્વેશન ડિરાઈવ કર્યું હતું? મોમેન્ટમ p ઇઝ ઇક્વલ ટુ ફોર્સ ઇન્ટુ ટાઈમ. આ ઇક્વેશન આગળ આપણે ડિરાઈવ કરીશું. ડાયરેક્ટ આપણે m ઇન્ટુ v અહીંયા યુઝ થાય નહીં, કારણ કે વેલોસિટી ખબર નથી. તો શું થાય? ફોર્સ ઇન્ટુ ટાઈમ. તો ફોર્સ કેટલો આપ્યો છે? 10 ન્યૂટન. ટાઈમ કેટલો આપ્યો છે? 10 સેકન્ડ. તો કેટલું થશે? 100 બરાબર kg મીટર પર સેકન્ડ. તો 100 kg મીટર પર સેકન્ડ. તો જો આ ઇક્વેશન યાદ હોય તો આપણે કરી શકીએ. નકર શું કરવું પડે? તો કે માસ ઇન્ટુ વેલોસિટી, વેલોસિટી ફાઇન્ડ કરવી પડે. વેલોસિટી માટે આપણે એસેલરેશનનો યુઝ કરવો પડે અને લાંબી પ્રોસેસ કરવી પડે. ઘણી વખત થાય અને ઘણી વખત ના પણ થાય. The last example, vehicle of 100 kg is moving with velocity 5 meter per second. બરાબર, તો vehicle કેટલી સ્પીડ થી જાય છે? 5 meter per second. To stop it in 1/10 second, આપણે એને ઓપોઝિટ ફોર્સ આપીએ એટલે શું થઈ જાય? સ્ટોપ થઈ જાય. સ્ટોપ થઈ જાય એટલે ફાઇનલ વેલોસિટી કેવી થઈ જાય? 0. તો ઇનિશિયલ હતી 5, ફાઇનલ કેવી થઈ જાય? 0. The required force in opposite direction. તો ફોર્સ કેટલો હશે? તો ફોર્સ આમાં માસ કેવું છે? કોન્સ્ટન્ટ. તો ઇક્વેશન કયું આવશે? તો કે ફોર્સ ઇઝ ઇક્વલ ટુ m dv by dt. તો કે આ m dv તો કે ચેન્જ ઇન વેલોસિટી, ફાઇનલ વેલોસિટી માઇનસ ઇનિશિયલ વેલોસિટી અપોન ડેલ્ટા t. આવું થાય m ફાઇનલ વેલોસિટી માઇનસ ઇનિશિયલ વેલોસિટી અપોન dt. તો માસ કેટલો આપ્યું છે? તો કે 100 kg. ફાઇનલ વેલોસિટી કેટલી છે? તો કે 0. ઇનિશિયલ વેલોસિટી કેટલી હતી? તો કે 5. ટાઈમ કેટલો છે? તો કે 1/10. તો 10 ક્યાં જશે? ઉપર. તો 10 ઉપર જશે તો આ 1000 ઇન્ટુ 5. તો આન્સર શું આવ્યું? -5000. તો -5000 ક્યાંય આપ્યું નથી, પણ રિક્વાયર્ડ ફોર્સ ઇન ઓપોઝિટ. ઓપોઝિટનો મતલબ શું લઈ લેવાનો? માઇનસ. તો આન્સર શું આવશે? તો કે 5000 ન્યૂટન. શું આવશે? 5000. હવે નેક્સ્ટ લેક્ચરમાં હજી આપણે આને કન્ટિન્યુ કરીશું. So thank you. Bye.